नमस्कार, स्वागत है आपनु हमारी आ विशेष रजूआतमा। अने आजना सौथी मोटा जो राजनीतिक कोई समाचार होय तो ए छे के हार्दिक पटेले नरेश पटेल ने एक सार्वजनिक पत्र लखी ने कांग्रेस मा जोड़ावा माटे नु आमंत्रण आप्यू छे। आखी आ जे वात छे एनी पाछळ नु राजकारण शू छे अने केम हार्दिक ने आजे अचानक ज नरेश पटेल नी याद आवी गई छे ए जाणवा माटे आपणी साथे जोड़ाया छे खुद हार्दिक पटेल। हार्दिक, स्वागत छे आपनु अमारी आ विशेष रजूआतमा। हार्दिक, सौथी पहेलो सवाल ए थाय छे के अचानक ज नरेश पटेल ने तमे सार्वजनिक एक पत्र लख्यो अने आ पत्र लखीने तमे जणाव्युं छे के ए कांग्रेस मां जोड़ाई जाय, शुं वात तमे कन्वे करवा मांगो छो नरेश पटेल ने अने अचानक ज आवी जरूरियात तमने केम ऊभी थई? तमे દીક્ષિતભાઈ આખા પત્રનો માર્મિક નહીં સમજ્યા હોય, મેં શરૂઆતથી જ બહુ સ્પષ્ટ રીતે પત્રમાં વાત કરી છે અને આ રજૂઆત મારી માત્ર નથી, શરૂઆત જ છેલ્લા 4-5 મહિનાથી ચાલી રહી છે કે નરેશભાઈ લોક લાગણી અને લોક માગણી હશે તો સ્વાભાવિક રીતે રાજકારણમાં આવશે અને પછી પાર્ટીના પણ ઘણા આગેવાનો એમની સાથે મિટિંગ કરીને આ બાબતે સહમતિ દર્શાવી કે હા, જો નરેશભાઈ કોંગ્રેસમાં જોડાવા માગતા હોય તો કોંગ્રેસ પાર્ટી હંમેશા એમના માટે તૈયાર છે, એમને લાલ જાજમ પાથરીને પાર્ટીમાં સ્વાગત કરશે। એ પછી ઘણા સમયથી ચર્ચાઓ એ પણ ચાલતી હતી કે નરેશભાઈ આવશે કે કેમ, નરેશભાઈ કેમ આવે, શું કામ આવે। અને આજે મારા પત્રની અંદર મેં સમગ્ર પરિસ્થિતિ લખી કે ગુજરાતની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી એક જ પાર્ટીનું શાસન છે, એક જ પાર્ટી તાનાશાહી અને પૈસાના આધારે લોકોને હેરાન પરેશાન કરવાનું કામ કરે છે અને આવા સમયમાં લોકોએ રાજકારણમાં આવીને સત્તા નહીં તાનાશાહી સામે લડવું જોઈએ। અને મેં માનીય નરેશભાઈને એટલું જ કહ્યું છે કે નરેશભાઈએ લોકોની આશા અને અપેક્ષાઓને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ પાર્ટીમાં અથવા રાજકારણમાં જોડાવીને રાજ્યના વિવિધ મુદ્દાઓને લઈને જનતાનો સાથ સહયોગ આપવો જોઈએ। પણ હાર્દિક, સાર્વજનિક પત્ર લખવાનું કારણ શું? આ વાત તમે એમને રૂબરૂમાં પણ કહી શક્યા હોત ને? આ સાર્વજનિક તોર પર પત્ર લખીને તમે એવું સાબિત કરવા માંગો છો કે નરેશ પટેલ જો કોંગ્રેસમાં આવે છે તો હાર્દિક પટેલને વાંધો નથી, એવું કહેવા માંગે છે હાર્દિક પટેલ? મને શું કામ વાંધો હોય, પાર્ટી મજબૂત થાય, અમારા વડીલ આગેવાન છે, વડીલ આગેવાનના નેતૃત્વમાં બધા લોકો કામ કરવા માગી તો સ્વાભાવિક છે। હું એ પણ જાહેર કરવા માગું છું કે કોઈને કાંઈ વાંધો નથી, બધા લોકો સાથે મળીને રાજ્યના હિત માટે કામ કરવા તૈયાર છે। નવાઈની વાત છે દીક્ષિતભાઈ, તમે એમ કહો છો પત્ર લખવાની શું કામ જરૂર પડી, પત્ર સાર્વજનિક શું કામ લખ્યું, રાજનીતિ સાર્વજનિક જ હોય છે ને, રાજનીતિ ચૂપચાપ નથી હોતી। ઘણીવાર તો તમે જ મને એવું કહેતા છો કે તમે જાહેર જીવનમાં છો, તમારે છૂપીને કંઈ ન કરવું જોઈએ, તો મેં તો જાહેર જીવનની અંદર કહ્યું છે કે સારા માણસો રાજનીતિમાં આવવું જોઈએ। અને હું તો માત્ર એવું કહું છું કે માત્ર નરેશભાઈ નહીં, બીજા સમાજના પણ જો કોઈ સારા માણસો હોય ને એવું ઇચ્છતા હોય કે અમારે ગુજરાત રાજ્યના હિત માટે કામ કરવું છે, ગરવી ગુજરાતની અસ્મિતા બચાવવા માટે કામ કરવું છે, તો સૌ લોકો રાજનીતિમાં આવું જોઈએ। હું તો નરેશભાઈને વર્ષોથી મારા વડીલ માનું છું, આજનો નથી માનતો, પત્રની વાત તો અલગ રહી, મેં એની અંદર બહુ સ્પષ્ટ લખ્યું છે કે એક સમાજના યુવાન તરીકે ને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા તરીકે કહું છું કે કાલ ઉઠીને માની લો કે કોંગ્રેસ પાર્ટીમાં તમે આવો અને કોંગ્રેસ પાર્ટી તમને કોઈ નેતૃત્વ આપે તો એ નેતૃત્વ સ્વીકારવા માટે અમે તૈયાર છીએ। અમારો હેતુ એટલો છે કે રાજ્યની પરિસ્થિતિ ખરાબ છે અને તેવા સંજોગોમાં સારા અને મજબૂત લોકો આવીને જનહિત માટેની લડાઈને વધુ મજબૂત બનાવે, એ જ અમારો પ્રયાસ છે। પત્ર કેમ લખ્યો, નરેશભાઈને આજ કેમ યાદ આવી, ઇટ ઇઝ નોટ ક્વેશ્ચન। હું એવું માનું છું કે લોકો જ્યારે પણ સારા મુદ્દાને લઈને આગળ વધતા હોય, કોઈ સારો માણસ હોય ને એવું ઇચ્છતો હોય કે મારે વધુ કંઈક સારું કામ કરવું છે, અને દીક્ષિતભાઈ તમે જાણો છો કે રાજકારણ એ સૌથી મોટું એ પગથિયું છે કે જે વધારે કામ કરવા માટે તમને તક આપી શકે, તો સ્વાભાવિક છે કે નરેશભાઈને રાજકારણની તક મળશે, રાજકારણમાં આવવાની તક મળશે, લોકોનો પ્રેમ મળશે, તો વધારે લોકોનું સારું કામ એ કરી શકશે। એક મ્યાનમાં બે તલવાર રહી શકશે પાટીદાર સમાજના બે મોટા નેતા, એક કાર્યકારી અધ્યક્ષ અને એક પાટીદાર સમાજનું નરેશભાઈ બહુ જ મોટું નામ છે આ કોંગ્રેસમાં, આ બંને પાટીદાર નેતા એક સાથે ચાલી શકશે, શું માનો છો? કેમ કેમ, હું સિદ્ધાર્થભાઈ પરેશભાઈ પાર્ટીના બાર બાર પટેલ ધારાસભ્યો નથી બધા, કે એક વ્યાનમાં બે તળ અમારે ક્યાં યુદ્ધ કરવા જવું છે, અમારે તો એમને નેતૃત્વની અંદર સાથે મળીને ગુજરાતના લોકોનું કામ કરવું છે, અમારે સત્તાની કોઈ પડી જ નથી, અમે તો વગર સત્તાએ લોકોને ન્યાય અપાવવાવાળા માણસો છીએ। નરેશભાઈ જોડે વગર સત્તાએ એ યુવાનોને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે બધી મદદો કરે છે, હું વગર સત્તાએ ગુજરાતના લોકો માટે 10% અનામતની લડાઈ જીતી શક્યો, 1000 કરોડની યુવા સ્વાવલંબન અપાવી શક્યો, સત્તા માટેની લડાઈ જ નથી, એટલે એક સાથે રહી શકીએ। અને એટલે જ હાર્દિક જેવો એક 27 વર્ષનો છોકરો જિગ્નેશ અને કનૈયાને પાર્ટીમાં લાવવા માટેની ભલામણ કરી શકતો અને પાર્ટીમાં સ્થાન અપાવી શકતો હોય, મારી જ ઉંમરના બે યુવાનો છે, આ તો અમારા વડીલ છે, આમના નેતૃત્વમાં તો આપણે કામ કરવાનું હોય, સત્તા માટે ક્યારે
લડાઈ ન હોઈ શકે. નહીં, બિલકુલ તમારી વાત સાચી છે હાર્દિક. અને એટલે શું હાર્દિક પટેલે માને છે કે જો નરેશ પટેલ કોંગ્રેસમાં આવે છે તો કોંગ્રેસે એમને મુખ્યમંત્રી પદના ઉમેદવાર તરીકે ચૂંટણી પહેલા જાહેર કરવા જોઈએ? આ એક જસ્ટ હાઇપોથેટિકલ ક્વેશ્ચન છે, તમને તમારો જવાબ જાણવા માંગુ છું. દેખો, હું તો બહુ સ્પષ્ટ વક્તા છું દીક્ષિત, હું કોઈ શું કે દૂધ અને દહીંમાં પગ રાખવા વાળો માણસ નથી. કોંગ્રેસ પાર્ટી નરેશભાઈને લઈને જે પણ કાંઈ નિર્ણય લેવા તૈયાર હશે, આખી કોંગ્રેસ પાર્ટીએ નિર્ણયને સ્વીકારશે. રાહુલ ગાંધી હોય કે પ્રિયંકાજી હોય કે સોનિયાજી હોય અથવા કોંગ્રેસ પાર્ટીનો હાઈકમાન્ડ હોય, કોંગ્રેસ પાર્ટીનો હાઈકમાન્ડ માનીને નરેશભાઈને લઈને કોઈ પણ નિર્ણય લેશે તો એને સમગ્ર કોંગ્રેસ પાર્ટી સ્વીકારશે અને એમાં હાર્દિક પટેલ પહેલો હશે.